નમસ્કાર, આજે આપણે ધોરણ 6 ના સબ્જેક્ટ વિષયમાં સૌથી પહેલું પદ્ય જે વર્ણના છે એનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આપણે આ પદ્યમાં કરવાનું શું છે તો કે જે સોપા એવા છે એનું શુદ્ધ ઉચ્ચારણ કરવાનું છે અને સાથે સાથે એના અર્થોને પણ જાણવાના છે. તો આપણે ઉચ્ચારણ શીખીએ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મી શ્રી ગુરુ વૈભવ. અર્થાત ગુરુ બ્રહ્મ ગુરુ છે એ સાક્ષાત ચતુર્મુખ બ્રહ્મા છે, જેને ચાર મુખ છે એવા બ્રહ્માજી સમાન ગુરુને માનવામાં આવે. ગુરુ વિષ્ણુ ચક્રધારી વિષ્ણુ એની સમાન ગુરુને માનવામાં આવે. ગુરુદેવ મહેશ્વર ગુરુ છે એને સાક્ષાત મહેશ્વર એટલે કે ભગવાન શંકર માનવામાં આવે. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ ગુરુ છે એને સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપ માનવામાં આવે. તસ્મી શ્રી ગુરુદેવ નમઃ. અહીંયા ખાસ આપણે જે બોલતા હોઈએ છીએ એ ધ્યાન રાખવાની બાબત અહીંયા છે. ગુરવે છે તસ્મે શ્રી ગુરવે નમઃ. તસ્મે એટલે તેવા શ્રી ગુરવે નમઃ એવા હું ગુરુજીને પ્રણામ કરું છું. કેવા ગુરુજી કે જે સાક્ષાત બ્રહ્મા સ્વરૂપ છે, સાક્ષાત વિષ્ણુ સ્વરૂપ છે, સાક્ષાત મહેશ્વર ભગવાન શંકર સ્વરૂપ છે, સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપ ઈશ્વર સનાતન એ છે અને એવા ગુરુજીને પ્રણામ કરું છું. ત્યારબાદ જે બીજો શ્લોક છે એમાં નિર્વિઘ્ન કરતા ભગવાન ગણપતિની પ્રાર્થના કરવામાં આવી છે કે હે ગણપતિ. કેવા ગણપતિ કે વક્ર તુંડ અને તુંડ તુંડ એટલે મુખ કેવું છે વક્ર માથું છે. મહાકાય શરીર કેવું છે કાયા કેવી છે મહાન કાયા છે. સૂર્ય કોટી સમપ્રભા કોટી સૂર્ય આપણે એક સૂર્યનો પ્રકાશ કેટલો છે એવા જો 100 સૂર્ય કરોડો સૂર્ય ભેગા થાય ત્યારે જે બને જે પ્રકાશ બને એની જેવા ભગવાન ગણપતિને માનવામાં આવ્યા છે. કોટી એટલે કરોડો સૂર્ય સમાન તેજસ્વી ગણપતિ છે. નિર્વિઘ્નમ કુરુ મે દેવ મે એટલે મારું. હે દેવ હે ગણપતિ તમે નિર્વિઘ્નમ કુરુ મારું બધું જ જે કાર્ય છે એ નિર્વિઘ્ન કરો. સર્વ કાર્ય સુ સર્વદા સર્વ એટલે બધા કાર્ય સર્વદા એટલે હંમેશા મારા દરેક કાર્યનું તમે નિર્વિઘ્ન પરિપૂર્ણ કરો. વક્રતુંડ મહાકાય શૂન્ય કોટી સમપ્રભ એ વક્રતુંડ ધાતુ જેનો રૂપ છે એવા મહાકાય ધારી સૂર્ય કરોડો સૂર્ય સમાન તેજસ્વી મારા દરેક કાર્યને તમે હંમેશા નિર્વિઘ્ન પરિપૂર્ણ કરો. આ દરેક જગ્યાએ આપણે જયારે કોઈ પણ પૂજાની કે વિધિની શરૂઆત કરીએ પુસ્તકનો વિદ્યારંભ કરી રહ્યો છું. ધોરણ 6 થી આપણે સંસ્કૃત ની શરૂઆત થાય છે તો અહીંયા તમે સંસ્કૃત વિષયનો વિદ્યારંભ કરી રહ્યા છો અને મા સરસ્વતીને પ્રાર્થના કરવાની છે કે વિદ્યારંભ કરીશ્યામી વિદ્યાનો આરંભ કરું છું. પ્રસન્ના ભવ સર્વદા તમે અમારા ઉપર હંમેશા પ્રસન્ન રહેજો. હે શારદા દેવી તમે વિજ્ઞાન પુસ્તક ધારણ કર્યા છે તમે હંમેશા મારા પર પ્રસન્ન રહેજો. હું મારા આજથી અત્યારથી હું વિદ્યાનો પ્રારંભ કરી રહ્યો છું. ફરી પાછા દરેક શ્લોકોને આપણે ઉચ્ચારણ સહિત જોઈ લઈએ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ત્યારબાદ વક્રતુંડ મહાકાય સૂર્ય કોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. નમસ્તે શારદે દેવી વીણા પુસ્તક ધારિણી વિદ્યારંભ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. અસ્તુ.